ચેપ્ટર 7 ની છે આપણે વાત કરતા હતા કે હવામાન આબોહવા અને આબોહવા સાથે પ્રાણીઓનું અનુકરણ, બરાબર છે. તો છેલ્લા પાઠમાં છે આપણે અટકેલા કે ધ્રુવીય પ્રદેશ છે એમાં રહેતા પ્રાણીઓ છે એમના વિશેના અનુકરણો આપણે જોઈએ. એમાં ખાસ કરીને ધ્રુવીય રીંછ, બીજું પ્લેગમેટ અનુકૂલનો છે આપણે જોઈ રહ્યા. હવે છે આગળ વધવાનું છે કે અમુક સમયે છે ધ્રુવીય પ્રદેશોમાં ઠંડીનું પ્રમાણ છે ખૂબ જ વધી જાય. એ સમયે છે અમુક પ્રાણીઓ છે એ સામૂહિક સ્થળાંતર કરે. એટલે સામૂહિક સ્થળાંતર કોને કહેવાય? તો જે પણ ઝુંડમાં રહેતા પ્રાણીઓ છે, પક્ષીઓ, ખાસ કરીને પક્ષીઓ જે છે, બરાબર, ઉડી શકે તેવા, તો એ ઉડી શકે તેવા પક્ષીઓ શું કરે? પ્રમાણમાં જેવું ઠંડીની ઋતુ શરૂઆત થાય, બરાબર, એટલે જે વિસ્તારમાં ગરમ આબોહવા છે એ વિસ્તારમાં શું કરે? સામૂહિક છે બધા એક સાથે છે સ્થળાંતર કરે અને ગરમીની ઋતુ દરમિયાન છે એ આ વિસ્તારોમાં છે એ વસવાટ કરે અને ફરી વખત છે પાછા પોતાના મૂળ રેખાંશ તરફ છે આગળ વધતા હોય. એમને કહેવામાં આવે છે સામૂહિક સ્થળાંતર. ખાસ કરીને છે ભારતમાં છે સાઇબેરિયન ક્રેન નામનું પક્ષી છે. પક્ષીનું નામ છે સાઇબેરિયન ક્રેન, જે સાઇબેરિયાથી રાજસ્થાનના ભરતપુર, બીજું કુરુક્ષેત્રના સુલતાનપુરમાં આવે છે. રાજસ્થાનનું ભરતપુર છે ત્યાં પક્ષી છે સ્થળાંતર કરે. બીજું કુરુક્ષેત્રના સુલતાનપુરમાં, એટલે હરિયાણાથી 100 કિલોમીટર દૂર કુરુક્ષેત્ર જે છે એમનું સુલતાનપુર નામનો વિસ્તાર છે, તો ત્યાં આ પક્ષીઓ જે છે શું કરે છે? સ્થળાંતર, સામૂહિક સ્થળાંતર છે કરે છે. બીજું ઉદાહરણ છે ફ્લેમિંગો. તો આ પક્ષી પણ સામૂહિક સ્થળાંતર છે એ કરતા હોય. તો આ જે છે એ ધ્રુવીય પ્રદેશની વાત થઈ કે જ્યાં એકદમ ઠંડુ વાતાવરણ છે. હવેની જે વાત કરવાની છે વિષુવવૃત્તીય વર્ષાઓના પ્રમાણમાં છે ગરમ આબોહવા ધરાવતા વિસ્તાર વિશેની છે વાત કરવાની છે. બંને છે ધ્રુવ પ્રદેશો છોડીએ, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ બંને પ્રદેશો છે એ છોડી દઈએ પૃથ્વીના ગોળામાં, અને વચ્ચેનો જે ભાગ છે એ કેવો છે? વિષુવવૃત્તીય વર્ષાઓનો ધરાવતો જે છે એ ભાગ તરીકે ઓળખવામાં આવે છે. તો આ પ્રદેશો છે વિષુવવૃત્તની નજીક હોવાથી સામાન્ય ગરમ આબોહવા ધરાવે છે. વિષુવવૃત્ત છે એ પૃથ્વીના ગોળામાં એકદમ વચ્ચેના ભાગમાં છે, બરાબર. અહીંયા છે ગરમ હોવાનું કારણ શું છે? આ પ્રદેશ, તો એ પ્રદેશમાં છે સૂર્યના કિરણો કેવા પડે છે? સીધી રેખામાં છે એ પડે છે, એટલા માટે એ જગ્યાએ ગરમ છે આબોહવા ધરાવે છે. હવે સીધું ઉદાહરણ જોવું હોય, બરાબર, તો જે જગ્યાએ અમદાવાદ જે છે, અમદાવાદનું તાપમાન છે ઉનાળામાં છે સુરતના તાપમાન કરતાં વધારે હોય. કેમ કે અમદાવાદમાંથી છે એ વિષુવવૃત્ત છે રેખા છે એ પસાર થાય અને વિષુવવૃત્તની નજીકનો ભાગ છે, તો ત્યાં સૂર્યના કિરણો છે પ્રમાણમાં કેવા પડતા હોય? સીધા પડે, એટલે ગરમી છે એ વધારે. જ્યારે જેમ ધ્રુવ પ્રદેશમાં સુધી બાજુ જોઈએ એમ એ જે છે સૂર્યના કિરણો છે પ્રમાણમાં કેવા પડે? ત્રાંસા પડે, એટલે ગરમી કેવી પ્રમાણમાં હોય? ઓછી. એટલે વિષુવવૃત્ત નજીક હોવાને કારણે સામાન્ય છે ગરમ આબોહવા ધરાવે છે. બીજું, હવે એનું તાપમાન કેવું છે? કે તાપમાન છે શિયાળામાં 15°C કરતાં વધારે હોય છે. અમુક સમયે સંજોગોમાં છે 15°C કરતાં તાપમાન નીચે જાય, પણ ખાસ કરીને 15°C કરતાં કેવું હોય? વધારે હોય. ઉનાળામાં છે 40°C કરતાં પણ વધી શકે. આટલું તો હોય 40 આજુબાજુ, પણ અમુક સમયે છે ગરમી જો વધારે હોય તો 40°C કરતાં તાપમાન છે વધી શકે. અને ખાસ કરીને અમદાવાદનું તાપમાન છે સુરતના તાપમાન કરતાં પ્રમાણમાં કેવું હોય? 3 થી 4 ડિગ્રી છે વધારે જોવા મળે. એ સીધું ઉદાહરણ છે, યાદ રાખો. બીજું, તો આ જે વિસ્તારો છે વિષુવવૃત્તીય વર્ષાવાળાના જે વિસ્તારો છે એ વિસ્તારો સમગ્ર વર્ષ દરમિયાન દિવસ અને રાત લગભગ કેવા જોવા મળે? સમાન જોવા મળે. અમુક છે એ મિનિટોનો ફેર હોય છે કે લગભગ કેવા હોય છે? સમાન હોય. બીજું, તો કે વિષુવવૃત્તીય વર્ષાવાળો વિસ્તાર જે છે એમાં વર્ષ દરમિયાન ખૂબ જ વધારે વરસાદ છે અનુભવે છે. ધ્રુવીય પ્રદેશોમાં આવું જોવા મળતું નથી. ધ્રુવીય પ્રદેશોમાં છે ખાસ કરીને બરફવાળો વિસ્તાર છે એ વિસ્તારમાં આ પ્રકારની કોઈ વસ્તુ જોવા મળતી નથી. પણ વિષુવવૃત્તીય વર્ષાવરણમાં છે એ આ પ્રકારનો ભારે વરસાદ છે એ અનુભવે છે, ભારે વરસાદ છે એ પડતો, પણ એ પણ છે એ ખાસ કરીને અમુક વિસ્તારોમાં જ જોવા મળે. હવે તો આનું છે ઉદાહરણ જોઈએ તો આસામ છે, ભારતનું જે આસામ છે એ આસામ રાજ્યનો પશ્ચિમ ઘાટ છે કે પશ્ચિમ બાજુનો ભાગ છે. ત્યારબાદ દક્ષિણ એશિયા છે, મધ્ય અમેરિકા અને મધ્ય આફ્રિકા, આ બધા વિસ્તારો કેવા છે? વિષુવવૃત્તીય પ્રદેશો તરીકે ઓળખવામાં આવે. વિષુવવૃત્તની છે નજીક આવેલા વિસ્તારો કે જેમાં ખાસ કરીને વધારે વરસાદ જોવા મળે છે. બીજી વાત, તો કે સતત હુંફાળી પરિસ્થિતિના કારણે આ વિસ્તારોમાં વૃક્ષો, છોડવા અને પ્રાણીઓમાં વિવિધતા જોવા મળતી હોય. હવે પ્રમાણમાં ગરમ વિસ્તાર છે, આપણે ખબર છે કે વર્ષાવન છે પ્રમાણમાં કેવું છે? ગરમ આબોહવા ધરાવતો પ્રદેશ. એ પ્રદેશમાં છે એ ખાસ કરીને વૃક્ષોમાં વિવિધતા જોવા મળે છે,
વિવિધતાઓ છે જોવા મળે છે. હવે ખાસ કરીને ધ્રુવીય પ્રદેશ છે તો એ પ્રદેશમાં છે એ વધારે વનસ્પતિ ઉગી શકતી નથી. 4 થી 5 વૃક્ષોની જાતિથી લઈ એટલા વૃક્ષો છે જોવા મળે. પણ જ્યારે વિષુવવૃત્તીય વર્ષાવન છે એ વર્ષાવનોમાં મોટા પ્રમાણમાં છોડવાઓ અને વૃક્ષોમાં છે વિવિધતા જોવા મળે. પ્રાણીઓમાં પણ વિવિધતા છે જોવા મળે. આપણો વિસ્તાર છે વિષુવવૃત્તીય વર્ષાવનનો વિસ્તાર તરીકે છે. એમાં પણ આપણે ઘણા પ્રકારના પ્રાણીઓ અને છોડવાઓ આપણે જોઈએ છીએ. એ પ્રકારે જેમાં છે વિવિધ જાતિઓના વાનરો, વાઘ, હાથી, સિંહ જેવા પ્રાણીઓ છે એ જોવા મળે કે જે આપણે વિવિધતા દર્શાવે છે. બીજું તો કે આ બધા પ્રાણીઓને આ આબોહવા છે મદદરૂપ કોઈ ને કોઈ રીતે આ પ્રકારની આબોહવા છે મદદરૂપ થતી હોય એમને જીવન છે ટકાવી રાખવા માટે. ત્યારબાદ તો આ વિસ્તારોમાં પ્રાણીઓની સંખ્યા વધારે હોવાથી તેમની વચ્ચે ખોરાક અને રહેઠાણની હરીફાઈ જોવા મળે છે. હવે ગરમ આબોહવા છે પ્રાણીઓની જાતિઓ પણ વધારે જોવા મળે તો એમને છે ખોરાક મેળવવા માટે હરીફાઈ થાય, રહેઠાણ મેળવવા માટે પણ જગ્યા છે એ ઓછી હોય એમાં પણ હરીફાઈ જોવા મળે છે. હવે એનું ઉદાહરણ છે કે રેડ ટાઈપ રોગ એ ગરમ આબોહવા ધરાવે છે. કેવા પ્રકારના અનુકૂલનો ધરાવે તો રેડ આઈ રોગ છે કે પગ પર ચોંટી જાય તે મોટું પડ ધરાવે છે કે જે તેમને ક્યાં મદદરૂપ થાય છે તો વૃક્ષ પર ચડવા માટે છે મદદરૂપ થાય. આ છે રેડ ટાઈપ રોગની વાત કે લાલ આંખ વાળો દેડ. ત્યારબાદ છે વાંદરાઓ છે તો વાંદરાઓમાં છે એ લાંબી પૂંછડી જોવા મળે તો એ ક્યાં કામમાં આવે એ છે વૃક્ષ પર આધાર મેળવવા માટે. આપણે ખબર ઘણા બધા વાંદરાઓ છે વૃક્ષ પર બેઠા હોય તો એ શું પૂંછડી છે બીજી કોઈ ડાળી સાથે વીંટાળેલી હોય કેમ આધાર મેળવવા માટે. હાથ અને પગ છે પ્રમાણમાં છે એ મનુષ્ય કરતા લાંબા હોય, પંજા છે લાંબા જોવા મળે કેમ કે સહેલાઈથી વૃક્ષની ડાળીઓને પકડી શકે એટલા માટે. તો કે વાંદરાઓ છે મોટો સમય છે વૃક્ષ ઉપર વિતાવે છે, લાંબો સમય છે એ વૃક્ષ ઉપર ગાળે છે માટે એમને છે પૂંછડી આધાર મેળવવા માટે તેમજ હાથ અને પગ છે પ્રમાણમાં પંજા લાંબા હોય તો એ ક્યાં કામમાં આવે તો સહેલાઈથી ડાળીઓ પકડી શકે એટલા માટે. આભાર.